મારું નામ કમળાબેન છે. આજે આપણે બટેટા પૌવા બનાવવાના. પૌવા છે, પલાળી દીધા, ધોઈ નાખ્યા છે. આ ટમેટા હવે આપણે આમ તેલ મૂકી દઈએ ને. હા, બટેટા પૌવા ખાવા ને તમારે? બટેટા પૌવા ખાઈ લઈએ. આ બસમાં ખાવા થાય ગામડે જવું ને એટલે આ બસમાં ખાવાનું પછી બાન હાથવા છે સકામાસી હળવો ખોરાક કહેવાય ને. સકામાસી આટલું બનાવવાનું. આ હળવો ખોરાક કહેવાય. હળવો ખોરાક. હવે આપણે રાઈ અડધી ચમચી નાખીએ. રાઈ રાઈ મને ફૂટવા હવે નાખી દો. બીજી નાખી લીલા મરચાં મને આવડે છો. આ કાંદા બટેટા પૌવા મેં કોઈ નથી હું બાયું ખોલતી રાય હિંગ પેલા હું થોડું ઓછું કાંઈ મારે મારા બાપ કાંઈ નથી. અમે પેલા બધું અમે તો ખાવું નથી. ઓલી નથી ખાતું. હળદર એક ચમચો. આ ટમેટા બટેટા પછી નાખશું રાજ હજી તો 3:30 બસ છે ને. કોને ખબર? આને ખબર હોય કે આ 3:30 જોવે ને. હા ચૂમી તો આવડે એમ નતો. પેલાના બટેટા પૌવા કઈ ગયો. હા, પેલાના બટેટા પૌવા કર્યા. હા, દેશમાં જવું છે ખાતા ખાઈ જવું. કોણ લે આપણે સા મૂકી લેખી જતા ત્યાં કાપતો થાય. એ બહુ બાય ગળી છે ન્યા બોકી બાય ની ગળી ની ભાવી કે બા મને ગળી તો પછી ખાઈ જાય જવું પડે. ઓલી નકી બેહાડી દીસ પર ના સર તો જોઈએ એટલો મીઠું બોલ ન્યાથી ગુગર લેતા છે ગોગર નંબર થોડું વાંચી જાય. હા રોમ ના હોય તો રોમ જા થોડું માજી ક્લિયર પેલા બીજો ગાડા છે બીજા ગાડા માં આવું હમ છે પેલા માં પૌવા નાખી દઈ આવવાના. તો કુંડલામાં કેવા બસ જો હવે બની ગયું. હવે તો કાંઈ વાંધો નહીં. બસમાં બસ મને વાંચ્યું બધું થોડું મારે જો કાંઈક દાદલી બાબલી બદલી દઉં. લીમડો નાખો. આપણે વઘારમાં નાખીને તો ઓલો થઈ જાય, બળી જાય. બળી જાય. હા, એટલે 1 ચમચી ભરીને ખાંડ નાખશું. બસ હવે નાખતો ને ના બટેટા પૌવા બની ગયા છે. હવે આપણે ગેસ સારી તૈયાર થઈ ગયા છે. આપણે ડબ્બામાં પીસી આ ગામડે જઈશ ને એટલે લઈ જાઉં ગામડે. બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે. હાલો બધા બટેટા પૌવા ખાવા. બાને તો આપણે